હેલો સ્ટુડન્ટ, ટીવાય બીએસસીની અંદર સેમેસ્ટર ફાઇવની અંદર લાસ્ટ ટાઈમ આપણે સ્ટીરિયોલેગ્યુલર પોલિમરની ચર્ચા કરી હતી. તો નેક્સ્ટ જોઈશું પોલિમરાઇઝેશન રિએક્શન. તો પોલિમરાઇઝેશન રિએક્શનના બે ટાઈપ્સ છે. પહેલી વસ્તુ કે પોલિમરાઇઝેશન રિએક્શન આપણે એની ડેફિનેશન આગળ જોઈ ગયા હતા, બરાબર. અસંખ્ય મોનોમર એકબીજા સાથે જોડાઈને જે પોલિમર બનાવે છે, તો આ પ્રક્રિયાને આપણે શું કહેવામાં આવે છે? પોલિમરાઇઝેશન રિએક્શન. તો એના બે ટાઈપ્સ છે, એડિશન પોલિમરાઇઝેશન અને કન્ડેન્સેશન પોલિમરાઇઝેશન. તો એડિશન પોલિમરાઇઝેશન એટલે કે યોગશીલ અને કન્ડેન્સેશન છે તો એનું મતલબ એવું થાય કે સંગન. એડિશનની અંદર ત્રણ એક્ઝામ્પલ આપેલા છે. પહેલું છે પોલિથિલિન, બીજું છે પોલિસ્ટાયરીન અને ત્રીજું છે પીવીસી. અને કન્ડેન્સેશન પોલિમરાઇઝેશનની અંદર બે એક્ઝામ્પલ આપેલા છે, નાયલોન 66 અને ટેરેલિન અથવા તો ડેક્રોન. તો ફર્સ્ટ આપણે જોઈશું એડિશન પોલિમરાઇઝેશન. એની ડેફિનેશન આપેલી છે, એક અથવા તો બે પ્રકારના એકથી વધુ દ્વિબંધ ધરાવતા અસંખ્ય મોનોમર એકબીજા સાથે રાસાયણિક બંધથી જોડાઈને પોલિમર પદાર્થ બનાવે છે, તો તે પ્રક્રિયાને યોગશીલ અથવા તો એડિશન પોલિમરાઇઝેશન કહેવામાં આવે છે, બરાબર. એક અથવા તો બે પ્રકારના એકથી વધુ દ્વિબંધ ધરાવતા એવા અસંખ્ય મોનોમર જોડાય છે, બરાબર. અહીંયા આગળ ફર્સ્ટ આપણે એનું એક્ઝામ્પલ જોઈશું, પોલિઇથિલિન. સ્ટ્રક્ચર છે CH2 CH2, અને અહીંયા આગળ એન લખવામાં આવે છે ડેશ કરીને. એનો મતલબ એ કે આ જે છે એ હજુ ચેન ચાલુ છે. અહીંયા આગળ આપણે શોર્ટ ફોર્મમાં લખવામાં આવે છે, આ એક મોનોમર છે, આ બીજો મોનોમર છે, બરાબર. એવા અસંખ્ય મોનોમર અહીંયા જોડાયેલા છે, એટલા માટે આપણે એને એન લખીશું. તો જે એનું જે ઉદઘાટન કરવામાં આવ્યું છે, તો ઇંગ્લેન્ડની અંદર ICI ઇમ્પેરિકલ, ICIનું ફૂલ ફોર્મ થશે ઇમ્પેરિકલ કેમિકલ ઇન્ડસ્ટ્રી, એ જે કંપની છે એના દ્વારા એનું ઉદઘાટન કરવામાં આવ્યું છે પોલિઇથિલિનનું. મોનોમર છે તો મોનોમર આની અંદર ઇથિલિન છે, તો આવા અસંખ્ય મોનોમર, આવા અસંખ્ય ઇથિલિન જોડાઈને શું બનાવે છે? પોલિઇથિલિન બનાવે છે. પોલિઇથિલિનના ટુ ટાઈપ્સ છે, બરાબર. એક છે LDPE, HDPE, બરાબર. હવે LDPEનું ફૂલ ફોર્મ થશે લો ડેન્સિટી પોલિઇથિલિન, અને HDPEનું ફૂલ ફોર્મ થશે હાઈ ડેન્સિટી પોલિઇથિલિન. તો પહેલું LDPE જોઈએ. તો LDPE જે પોલિઇથિલિન છે એ ઊંચા દબાણે તેનું ઉત્પાદન કરવામાં આવે છે. દબાણ જે છે એ હાઈ લેવલનું લેવામાં આવે છે, અને એની અંદર પ્રારંભક તરીકે ઓક્સિજનનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર. હવે આ જે પ્રક્રિયા જે છે એ પ્રક્રિયાની અંદર 1500 વાતાવરણ જેટલા ઊંચા દબાણે અને 180 થી 250 ઉંચ સેલ્સિયસ તાપમાને કરવામાં આવે છે. LDPE જે છે એ 110 થી 125 ઉંચ સેલ્સિયસ તાપમાને પીગળી જાય છે પોલિઇથિલિન, બરાબર. અને આ જે છે પોલિઇથિલિન, લો ડેન્સિટી પોલિઇથિલિન, એ 0.91 થી 0.92 ગ્રામ પ્રતિ સીસી જેટલી ઘનતા ધરાવે છે. સામાન્ય રીતે ઓરડાના તાપમાને દ્રાવ્ય નથી, બરાબર. રૂમ ટેમ્પરેચરે એ પીગળી જતું નથી, પરંતુ જે CCl4 છે, ટોલવિન છે, ઝાયલિન છે, એવા દ્રાવકોની અંદર તે પીગળી જાય છે, દ્રાવ્ય થઈ જાય છે, સોલ્યુબલ થઈ જાય છે. બીજું જોઈએ હાઈ ડેન્સિટી પોલિઇથિલિન. તો એની અંદર એ નીચા દબાણે એનું ઉત્પાદન કરવામાં આવે છે. બીજું છે કે આ જે છે એ બે પદ્ધતિથી એનું ઉત્પાદન કરવામાં આવે છે. તો આપણે પહેલી પદ્ધતિ જોઈએ, તો આ પ્રક્રિયા જે છે એ ટ્રાયમિથાઇલ એલ્યુમિનિયમ અને ટિટાનિયમ ટેટ્રાક્લોરાઇડ એ બંને દ્વારા મોનોમરના કોઓર્ડિનેશન પોલિમરાઇઝેશનથી કરવામાં આવે છે. અને બીજી મેથડ પણ અહીંયા આગળ આપેલી છે કે આ પ્રક્રિયા જે છે એના ધાતુના ઓક્સાઇડ જે ઉદ્દીપકો છે, ધાતુ ઓક્સાઇડ ઉદ્દીપકો જેવા કે ક્રોમિયમ અને મેંગેનીઝ ઓક્સાઇડ, બરાબર. તો એની પ્રક્રિયાથી એ બંનેની એનો ઉપયોગ કરીને પ્રક્રિયા કરવામાં આવે છે.
આગળ જોઈએ તો એચડીપીએ જે છે એ 0.96 ગ્રામ પ્રતિ સીસી જેટલી ઘનતા ધરાવે છે, અને એચડીપી જે છે એ 144 થી 150 સેલ્સિયસ તાપમાને પીગળી જાય છે. આગળ જોયું તેનો ઉપયોગ શું થાય છે, તો એલડીપી જે છે એ પેકિંગ તથા ટેક્સટાઇલ ઉત્પાદનોમાં ઉદ્યોગોમાં પેકિંગ માટે વપરાય છે. ટેક્સટાઇલ ઉદ્યોગોમાં પેકિંગ માટે વપરાય છે. એલડીપી જે છે એમાંથી બનતા જે પાઇપ છે તે પાઇપ્સ એ મોટે ભાગે ખેતીની સિંચાઈમાં ઉપયોગી છે. એચડીપીનો જોઈએ તો આ પ્રકારના જે પોલિમર છે એ રમકડા તથા ઘરગથ્થુ વપરાશના જે વાસણો જે છે એની બનાવટમાં થાય છે. નેક્સ્ટ જોઈએ પોલિસ્ટાયરીન. પોલિસ્ટાયરીન જે છે એનું સ્ટ્રક્ચર અહીંયા આગળ આપેલું છે, CH2 અહીંયા આગળ છે, CH બરાબર 2 નથી, CH છે, અને સી કાર્બન સાથે અહીંયા આગળ બેન્ઝીન ચક્ર જોડાયેલું છે. એનો મતલબ એવો થાય કે આ જે પોલિમર જે છે એની અંદર જે મોનોમર વપરાયેલા જે છે તો એક મોનોમર છે CH2, બીજો મોનોમર છે CH, એની નીચે બેન્ઝીન ચક્ર જોડાયેલા છે. તો આ જે છે એના મોનોમર છે, તો આવા અસંખ્ય મોનોમર જોડાઈને પોલિસ્ટાયરીન બનાવે છે. હવે આનું બીજું પણ એક એક નામ કહી શકાય, પોલિવિનાઇલ બેન્ઝીન, બરાબર, કેમ કે એની બેન્ઝીનનો ઉપયોગ અંદર થયેલો છે એટલા માટે. પ્રિપરેશન જોઈએ તો પોલિસ્ટાયરીન કેવી રીતે બની શકે, તો મોનોમર છે સ્ટાયરીન, મોનોમર છે સ્ટાયરીન, તો સ્ટાયરીન મોનોમર એવા અસંખ્ય મોનોમરને આપણે પોલિમરાઇઝેશનની પ્રક્રિયાથી શું બનાવીએ છીએ, પોલિસ્ટાયરીન. હવે આ જે છે પોલિસ્ટાયરીન તો એના ગુણધર્મો જોઈએ. ગુણધર્મો જે છે તો ભેજ પ્રતિકારક છે, બરાબર. ભેજ પ્રતિકારક હોય તો એનો મતલબ એવો થયો કે એને ખુલ્લી હવામાં રાખીએ, બરાબર, ખુલ્લું હવામાં રાખીએ તો એ ભેજ શોષતું નથી. બીજું છે કે તે વિદ્યુત અવાહક છે, એટલે કે એની અંદર વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી, અને સૂર્યપ્રકાશની અસર મુક્ત છે, એટલે કે લાઇટ સનલાઇટની અંદર તમે બહાર રાખો, બરાબર, તો એની પણ કોઈ અસર ઇફેક્ટ કરતું નથી. એનો યુઝ જોઈએ, એનો ઉપયોગ શું થાય છે, તો પોલિસ્ટાયરીનનો ઉપયોગ, જે પોલિસ્ટાયરીન છે એનો ઉપયોગ બટન છે, ટૂથબ્રશ છે, રમકડા છે, હેન્ડલ છે, બાટલીના બૂચ છે, રેડિયો, ફ્રીજ તેમજ ટીવી જે છે એના કેબિનેટ તથા લેન્સ બનાવવામાં થાય છે, બરાબર. આગળ જોઈએ આપણે થર્ડ એક્ઝામ્પલ અંદર આપેલું છે, તો પીવીસી તો તમને બધાને ખ્યાલ હશે, બરાબર. તો પીવીસીનું સ્ટ્રક્ચર તમને આપેલું છે, CH2 અને અહીંયા આગળ ક્લોરિન જોડાયેલો હોય છે. અહીંયા CH2 નહીં આવે, CH આવશે, બરાબર, એ ભૂલ છે. અને એન અહીંયા એટલા માટે લખેલું છે કે આવા અસંખ્ય મોનોમર અહીંયા આગળ જોડાયેલા છે. પ્રિપરેશન જોઈએ તો જે મોનોમર યુઝ થાય, મોનોમરનું નામ છે વિનાઇલ ક્લોરાઇડ. તો વિનાઇલ ક્લોરાઇડ જે છે CH2 ડબલ બોન્ડ CH અને કાર્બન સાથે જોડાયેલું છે ક્લોરાઇડ. તો આવા અસંખ્ય મોનોમર, એનો મતલબ થશે અહીંયા આગળ, આવા અસંખ્ય મોનોમર પોલિમરાઇઝેશનની પ્રક્રિયાથી રાસાયણિક બંધથી જોડાય છે અને પીવીસી બનાવે છે, પોલી વિનાઇલ ક્લોરાઇડ, CH2 CH, અહીંયા નીચે CL છે અને અહીંયા એન મૂકવામાં આવે છે, એટલા માટે કે અસંખ્ય મોનોમર આગળ જોડાયેલા છે, આગળ ચેઇન પ્રક્રિયા ચાલુ છે, બરાબર. હવે આ જે છે એના ગુણધર્મ જોઈએ, પીવીસીના ગુણધર્મ જોઈએ, તો પીવીસી જે છે પોલિમર એ રંગવિહીન છે. આપણે પાઇપ જોઈએ છે ઘણી બધી, તો એ રંગવિહીન હોય છે, અજ્વલનશીલ છે, મતલબ જલ્દી આગ પકડતી નથી, તથા રાસાયણિક રીતે નિષ્ક્રિય પદાર્થ છે, બરાબર, જેની પર જો કોઈ કેમિકલ્સ કે એની ઇફેક્ટ થતી નથી. તેના પર પ્રકાશ તથા વાતાવરણની અસર પણ થતી નથી. પ્રકાશ એટલે કે સનલાઇટ અને વાતાવરણ એટલે કે ભેજ કે એવી કોઈ એની પર ઇફેક્ટ થતી નથી. એનો ઉપયોગ શું થશે, તો ઉપયોગ જે છે તે મજબૂત અને પાણી અવરોધક હોવાથી, બરાબર, પાણી અવરોધક છે એટલે પાણીની પણ કોઈ એની ઉપર ઇફેક્ટ થતી નથી. તો પાણી અવરોધક હોવાથી રેઇનકોટ, પાકીટ, પાઇપ,
બાટલી, રબકડા જેવા પગ અને પગરખા બનાવવા માટેનું ઉપયોગી છે. હવે આ ઉપરાંત પીવીસીનો એક ઉપયોગી છે કે તાર ટપાલ વિદ્યુત અવાહક પર ચડાવવા અને રમકડા બનાવવા માટે પણ થાય છે, બરાબર. એટલે એના ત્રણ ટાઈપ્સ પૂરા થયા. આગળ જોઈશું સંઘનન પોલિમરાઇઝેશન, કન્ડેન્સેશન પોલિમરાઇઝેશન, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું.